વાર્તાનું નામ છે ના હું તો ગાઈશ. એક હતો ગધેડો. એને ગાતા આવડતું નહીં, છતાં ગાવાનો ગાંડો શોખ. કોઈ ગમે તેટલી ના પાડે છતાંય માને તો ગધેડો શેનો? હંમેશા એ ગધેડો કહે ના હું તો ગાઈશ, ગાઈશ ને ગાઈશ. એ ગધેડો દિવસે ધોબીનું કામ કરે ને રાતે ગમે ત્યાં ફરે ચરે ને પરોઢ થતાં આવી જાય પાછો ઘરે. ખેતરોમાં ફરતા એને એક શિયાળ સાથે દોસ્તી થઈ. રાત્રે હવે શિયાળને ખેતરોમાં વાડ ભાંગવા બાબતે શાંતિ થઈ. ગધેડો હૃષ્ટપુષ્ટ ઝટ વાડ ભાંગતો ને ખેતરમાં પેસતો ને ચીભડા ખાતો. શિયાળને તાજા તાજા ચીભડા ખાવાની ખૂબ મજા પડતી. આમ બંને મિત્રો રોજ રાત્રે મળતા ને જુદા જુદા ખેતરોમાં ચોરી છુપીથી ઘૂસતા ને કંઈનું કંઈ આરોગતા. પરોઢિયે બે મિત્રો છૂટા પડીને પોતપોતાને ઘેર જતા. એક રાત્રે ગધેડો તો ખેતરની વચ્ચે ઊભો રહી ગયો ને આકાશમાં જોવા લાગ્યો. થોડી વાર પછી એ બોલ્યો, આ હા હા હા, કેવો સરસ ખીલ્યો છે પૂનમનો ચાંદ, કેવી મજાની વરસે છે ચાંદની. આવા વાતાવરણમાં મને તો ગીત ગાવાનું મન થાય છે. આ સાંભળી શિયાળ ચોંક્યું. એણે ગધેડાને કહ્યું, લ્યા મૂર્ખ, અત્યારે આપણે કોકના ખેતરમાં ઘૂસીને ચોરી છુપીથી પાક ખાઈ રહ્યા છીએ. ચોરી કરતી વેળાએ તે કઈ ગીત ગવાય? ગધેડો બોલ્યો, આટલી મોડી રાત્રે તો કોણ જોવાનું છે? બધાએ નિરાતે ઊંઘતા હશે. મને તો અત્યારે ગીત ગાવાનું બહુ જ મન થયું છે ને હું તો ગાઈશ. બોલ કયા રાગમાં ગાઉં? શિયાળ બોલ્યું, તારી પાસે મગજ જેવું કંઈ છે કે નહીં? તું ગાઈશ કે તરત ઊંઘતા રખેવાળો જાગી જશે ને આપણને લાકડીએ જોડી નાખશે. એના કરતાં તું ચૂપચાપ આ મીઠા મધુર ચીભડા ખા. ગાવામાં તે શું બળ્યું છે? ગધેડાએ કહ્યું, તું જંગલમાં રહે છે એટલે તને ગીત સંગીતની કંઈ સૂઝબૂઝ નથી. જો હું ગાઉં તું સાંભળ અને પછી કે ચીભડા વધારે મીઠા છે કે મારું ગીત? શિયાળને થયું આ ગધેડો હવે ગયા વિના નહીં રહે. આથી એણે ગધેડાને કહ્યું, તારે ગાવું હોય તો ગા, પણ એ પહેલાં હું વાડની બહાર જાઉં ને આ ખેતરના રખેવાળનું ધ્યાન રાખું, એ પછી તું તારે નિરાંતે ગા. શિયાળ ઝટ ખેતરની વાડની બહાર નીકળી ગયું. ગધેડાએ ડોક ઊંચી કરી મોં ફાડીને લાંબા રાગે શરૂ કર્યું, હોંચી હોંચી હોંચી. હોંચી હોંચી સાંભળીને રખેવાળ જાગી ગયો. લાકડી લઈને એ દાંત કચકચાવતો દોડ્યો. ગધેડાને બરાબરનો જોડી નાખ્યો. ગધેડો ઘાયલ થઈને પડી ગયો. પછી રખેવાળે લાકડાનું ઉખળું ગધેડાના ગળામાં બાંધ્યું ને પછી ગધેડાને 2-4 દંડા ફરીથી લગાવ્યા. થોડીવાર ગધેડો કણસતો રહ્યો. પછી કળ વળતા ગધેડો ઊભો થયો ને લંગડાતો ચાલવા લાગ્યો. વાડ બહાર શિયાળ ક્યારનું તમાશું જોઈ રહ્યો. ગધેડો નજીક આવતા જ શિયાળ બોલ્યું, વાહ ગીત વિશારદ ગધેડા શ્રી, તમે તો બહુ સારું ગાયું ને રખેવાળે રાજી થઈને તમને કેવો સરસ મજાનો પ્રસાદ આપ્યો. વળી તમારા ગળામાં આ ઇનામ પણ પહેરાવ્યું છે ને કંઈ? પીડાથી કણસતા એ ગધેડો ફરી પાછો ગાવા લાગ્યો, હોંચી હો ઓ રે.